ફરી સ્વાગત છે। આજના વિડીયોમાં આપણે જાણીશું સેમ્પલ ફાઇલ કઈ રીતે ડાઉનલોડ કરવાની અને કઈ રીતે FL સ્ટુડિયોમાં એડ કરવાની। સેમ્પલ ફાઇલ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાની, ત્યાં લિંક આપેલું છે। વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી હું સેમ્પલ ફાઇલ ડાઉનલોડ કરું છું। વિડીયોમાં આપેલા ડિસ્ક્રિપ્શનના લિંક પર તમે ક્લિક કરશો એટલે આવું પેજ ખુલશે, તેમાં ડાઉનલોડ કરી લેવાનું છે। ડાઉનલોડ કરીએ એટલે આપણી ફાઇલ ડાઉનલોડ થવાની ચાલુ થઈ જશે। ડાઉનલોડ થાય એટલે આપણે ફાઇલ મેનેજરમાં જવાનું છે। ફાઇલ મેનેજરમાં જઈ ડાઉનલોડના ફોલ્ડરમાં જવાનું છે। તે આપણી ફાઇલ ડાઉનલોડ થઈ ગઈ છે। મિત્રો, આ ફાઇલ zip ફાઇલ છે, તેને અનઝીપ કરવાની છે આપણે, તો તેને હું અનઝીપ કરી લઉં। અહીંયા એક્સટ્રેક્ટ કરી લેવાની છે ફાઇલને। આ ફાઇલને એક્સટ્રેક્ટ કરી લેવાની છે। આપણી ફાઇલ એક્સટ્રેક્ટ થઈ ગયા પછી આ ફાઇલને આપણે કોપી અથવા મૂવ કરી લેવાની છે। તેને FLM યુઝર ફાઇલમાં જવાનું છે। ત્યારબાદ માય સેમ્પલમાં જવાનું છે, ત્યાં આ ફાઇલને પેસ્ટ કરી દેવાની છે। ત્યારબાદ FL સ્ટુડિયો ઓપન કરી લેવાનું છે। FL સ્ટુડિયો ઓપન કરી લેવાનું છે। FL સ્ટુડિયો ઓપન કર્યા બાદ પ્લસમાં જઈ ડ્રમ્સમાં જવાનું છે। ડ્રમ્સમાં જઈએ એટલે અહીંયા સેમ્પલ લોડ કરવાનું છે, તો લોડ સેમ્પલ કરવા માટે માઇલ ફાઇલ્સમાં જવાનું છે। માઇલ ફાઇલ્સમાં જઈ સેમ્પલ આપણે જે ફોલ્ડર નાખ્યો હતો સેમ્પલ એ આવી જશે, તેને ઓપન કરી લેવાનું છે। તેમાં આપણે જોઈએ તો ઘણા બધા સેમ્પલ આવી ગયા છે। આ સેમ્પલને અહીંયા અલગ અલગ પ્રકારના આપણને સેમ્પલ જોવા મળે છે। મિત્રો, આ સેમ્પલનો યુઝ કરીને આપણે અહીંયા પેટર્ન બનાવી શકીએ છીએ। મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો। આગળના વિડીયોમાં હું તમને વધારે સેમ્પલની ફાઇલ આપીશ, જેને તમારે આ રીતે ડાઉનલોડ કરી FLM સ્ટુડિયોમાં લોડ કરી લેવાનું છે। આ વિડીયોમાં આટલું જ, મળીએ બીજા આવતા વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।